Now we are going to discuss diminishing value method. આજે આપણે જોવાની છે diminishing value method. આજે આપણે જોવાની છે. ઓકે, તો diminishing value એટલે શું પહેલા તો બરાબર? તો કે આપણે અત્યારે ભણીએ છીએ ડિપ્રિસિએશન કોસ્ટ એટલે કે ઘસારા ખર્ચ. એમાંની આપણે એક સ્ટ્રેટ લાઇન મેથડ જોઈ, બરાબર, જેમાં આપણે આઉટપુટ એક મળે કે આ વર્ષે ખર્ચમાંથી પૈસા કાઢવા પડે, બરાબર. એવી આપણી પાસે બીજી મેથડ છે ડિમિનાઇઝિંગ વેલ્યુ મેથડ. ઓકે, જેની અંદર આપણે ધીમે ધીમે વેલ્યુ છે ઓછી થશે. કઈ રીતે થશે આપણે જોઈએ. સો depreciation is calculated on its initial value for first year and then on diminishing value every year. ઓકે, આપણે ડિપ્રિસિએશન કોસ્ટ ને શું કરીએ છીએ તો કે આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ. ઓકે, ઇનિશિયલી વેલ્યુ સાથે ફર્સ્ટ યર સાથે આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ, પછી શું કરીએ અને ધીમે ધીમે આપણે એને ડિમિનાઇઝ કરીએ છીએ, ઓછી કરીએ છીએ એવરી યર. ઓકે, અથવા તો એને વધારીએ છીએ, જે કાંઈ કરીએ છીએ જોઈએ આપણે. The amount of depreciation is every year goes on decreasing, બરાબર. આપણે દર વર્ષે વેલ્યુને ધીમે ધીમે ઘટાડતા જઈએ છીએ, બરાબર. એટલે કે એની વેલ્યુમાં શું થાય છે, ધીમે ધીમે એમાઉન્ટમાં ઘટાડો થાય છે. એટલા માટે એનું નામ ડિમિનાઇઝિંગ વેલ્યુ મેથડ છે. જોઈએ આપણે આગળ શું છે. સપોઝ આપણે એક એક્ઝામ્પલથી વાત કરીએ. સપોઝ ધ કોસ્ટ ઓફ ઇક્વિપમેન્ટ. ઇક્વિપમેન્ટની કોસ્ટ કેટલી છે? ઇક્વિપમેન્ટની કોસ્ટ આપણી પાસે અત્યારે 4 લાખ રૂપિયા જેવી છે. ઇક્વિપમેન્ટની કોઈ એક ઇક્વિપમેન્ટ છે, એની કોસ્ટ આપણે 4 લાખ રૂપિયા છે, બરાબર. ઇફ ધ રેટ ઓફ ડિપ્રિસિએશન ઇઝ 10%, ડિપ્રિસિએશન ઘટાડા ખર્ચ આપણો 10% જેટલો છે. ફોર એક્ઝામ્પલ, ઘટાડા ખર્ચ આપણો 10% જેટલો છે. ડિપ્રિસિએશન સોરી ઘસારા ખર્ચ આપણો 10% જેટલો છે. તો શું થાય? ધેન એટ ધ એન્ડ ઓફ ફર્સ્ટ યર, બરાબર, પહેલા વર્ષના અંતે શું થશે તો કે ઘસારા ખર્ચ કેટલા આવ્યો તો કે એમાઉન્ટ ઓફ ટુ બી ડિપોઝિટેડ ઇટ વિલ બી 4 લાખ ઇન્ટુ 0.1. આપણે 10% એને ભાગ્યા 100 કરીએ એટલે 0.1 આવે. એટલે કેટલા આવે? 40,000 રૂપિયા આવે, બરાબર. આ 10% લેખે આપણી પહેલા વર્ષની કિંમત 40,000 થઈ, બરાબર. 4 લાખ આપણી મેઇન કિંમત છે, એમાંથી 10% આપણે એ કિંમતને ઘસારા ખર્ચ તરીકે લીધું કે ભાઈ આપણે એક વર્ષ જો આપણે એને વાપરીએ ને, એને યુઝ કરીએ ને કોઈ ઇક્વિપમેન્ટને, તો શું થાય તો કે 40,000 રૂપિયા એના ઓછા થઈ જાય આવતા વર્ષે. એનું ફોર એક્ઝામ્પલ એ એવું કહેવા માંગે છે. ઓકે, ધેન ધ વેલ્યુ ઓફ ધ ઇક્વિપમેન્ટ હેઝ બીન ડિક્રીઝડ 40,000 રૂપિયા, બરાબર. 40,000 રૂપિયા વેલ્યુ કેવી થઈ ગઈ? એની ઓછી થઈ ગઈ, બરાબર. કારણ કે આપણે કોઈ એક વસ્તુ હોય એને આપણે પરચેસ કરી ત્યારે એની મૂળ કિંમત હોય, પછી એક વર્ષ થાય તો બટો બેસ એમાં શું થાય? ઘટાડો થાય, બરાબર. વેલ્યુમાં આવતા વર્ષે આપણે વેલ્યુને અથવા એક ઇક્વિપમેન્ટને વેચવા જઈએ તો એની વેલ્યુ ઓછી જ આવે. કેટલી? તો કે આપણે એનું ધારી લીધું કે 10% જેટલી વેલ્યુ ઓછી આવે, એટલે 40,000 રૂપિયા ઓછા આવે. તો શું કરવું પડે? ધસ ઇટ્સ બીકમ 4 લાખ માઇનસ 40,000, બરાબર. 4 લાખ ઓછા 40,000 એટલે બીજા વર્ષે હવે એની વેલ્યુ કેટલી થઈ ગઈ તો કે 3,60,000 થઈ ગઈ, બરાબર. બીજા વર્ષે જો હું એને વેચવા જાઉં તો 3,60,000 થાય, પણ આપણે બીજા વર્ષે પણ એમાંથી 10% ઘટાડો કરવાનો છે, બરાબર. તો બીજા વર્ષે આપણે 0.1 3,16,000, બરાબર, ઇન્ટુ 0.1 કરીએ તો વેલ્યુ કેટલી થાય? 36,000. તો બીજા વર્ષે આપણે શું કરવું પડે? 36,000 એમાંથી બાદ કરવા પડે. સો નાવ ધ વેલ્યુ ઓફ ધ ઇક્વિપમેન્ટ ડિક્રીઝ બાય 36,000. સો it becomes 3,60,000 minus 36,000 okay is equal to 3,24,000 only. ઓકે, તો પછી આપણે ત્રીજા વર્ષે શું થાય તો કે ત્રીજા વર્ષે આપણે જે ડિપોઝિટ કરવાની વેલ્યુ છે ને એમાં પાછું 0.1% ઘટાડો 0.1 સાથે ગુણાકાર કરવો પડે. એટલે આઉટપુટ શું મળે મને તો કે 32,400. આવું દર વર્ષે આપણે કે જેટલા વર્ષ સુધી હોય ને એટલા વર્ષ સુધી આપણે કરતું જવાનું. આપણે આગળ જોઈએ. ઓકે, for this it will be found that every year the amount to be deposited decrease. Okay, thus not decrease according to the straight line method. દર વર્ષે આપણે એવું જ નહીં કે ભાઈ દર વર્ષ 10,000 કે 40,000 જ ઘટે, બરાબર. પહેલા વર્ષે 40,000 ઘટેલા હોય તો બીજા વર્ષે 40,000 નથી ઘટતા. શું કામે? કારણ કે આપણે 40,000 ઓલરેડી એમાંથી કટ કરી લીધા, એટલે આપણે બીજા વર્ષે 36,000, એમાંથી પાછા 3,60,000 માંથી 36,000 ઓછા થાય, બરાબર. 36 માંથી પછી 32,000 થાય. ઓકે, 32,400 જે કઈ આપણે વેલ્યુ મળે છે. ઓકે, તો ધીરે ધીરે આઉટપુટમાં એટલે
આ વેલ્યુ છે ને સ્ટ્રેટ લાઈન દર વર્ષે 40,000 એવું નથી. પહેલા વર્ષે 40 હોય, બીજા વર્ષે 36, પછી 32, પછી વળી 28, એવી રીતે ધીમે ધીમે નીચે ઉતરે. એટલા માટે ધ મેથડ નેમ ઇઝ ડિમિનાઇઝિંગ વેલ્યુ મેથડ. ઓકે, આપણે આગળ જોઈએ. ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન પણ આનું આપેલું છે. ઓકે, સો ધ વેલ્યુ ઇઝ નોટ ડિક્રીઝ બાય સ્ટ્રેટ લાઇન મેથડ. બરાબર, આપણે સ્ટ્રેટ લાઇન મેથડ પ્રમાણે જો ઓછી નથી થતી. સ્ટ્રેટ લાઇન મેથડ પ્રમાણે ડાયરેક્ટ ઓછી નથી થતી, અથવા દર વર્ષે સેમ રેશિયોમાં ઓછી નથી થતી, પણ એ ધીમે ધીમે ઓછી થાય છે. ઓકે, અને એનું ખર્ચમાં જે છે યુઝફુલ લાઈફ પ્રમાણે ઘટાડો આવે છે ધીમે ધીમે. એટલા માટે ડિમિનાઇઝિંગ વેલ્યુ મેથડ છે. ઓકે, સો ધ ઇનિશિયલી or the initial value of the equipment is for example the p rupees. Okay, and after the useful life, okay, the value becomes s, that is scrapped value. આપણે scrapped value અને જે ઇનિશિયલ કોસ્ટ છે એના વિશે પણ આપણે વાત કરેલી છે કે જ્યારે આપણે કોઈ ઇક્વિપમેન્ટને પરચેસ કરેલું હોય, બરાબર, પરચેસ કરીએ, જ્યારે આપણે કોઈ ઇક્વિપમેન્ટને પરચેસ કરી લઈએ, ખરીદી લઈએ, ત્યારે એની કંઈક વેલ્યુ હોય. ફોર એક્ઝામ્પલ 1,00,000 રૂપિયા છે, બરાબર, અને અથવા તો 4,00,000, આપણે જે એક્ઝામ્પલ જોયું એ પ્રમાણે 4,00,000 રૂપિયા છે. ધીરે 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 10 વર્ષ પછી એ કોસ્ટ કેટલી થઈ જાય? તો કે એની કોસ્ટ આપણે વેચવા જઈએ તો કે આપણે પાછા 4,00,000 રૂપિયા આવવાના નથી. પાછા કેટલા આવશે આપણે રૂપિયા પાછા? તો કે ફોર એક્ઝામ્પલ 4,00,000 રૂપિયાની વેલ્યુ છે, તો મને 60,000, 70,000 અથવા 1,00,000 રૂપિયા પાછા આવશે. બરાબર, તો એની સ્ક્રેપ્ટ વેલ્યુ થાય. જ્યારે તમે એને ભંગારમાં અથવા તો એને વેચવા જાઓ 10 વર્ષ પછી, તો ત્યારે વેલ્યુ કેટલી છે? તો કે 1,00,000 છે. તો એ સ્ક્રેપ્ટ વેલ્યુ એને એસ તરીકે ઓળખવામાં આવે. ઇનિશિયલ વેલ્યુને પી તરીકે ઓળખવામાં આવે. જોઈએ આપણે. ઓકે, સો it follows the path, okay, or the curve. PA જે તમને કર્વ દેખાય છે ને એ છે, બરાબર, which shows that the initially that the amount deposit is more and then it's decrease as year pass. ઓકે, શરૂઆતમાં એની વેલ્યુ વધારે હોય છે, જેમ જેમ વર્ષો જાય એમ એમ એની વેલ્યુમાં ઘટાડો થાય છે. અને ઘટાડો સ્ટ્રેટ લાઇનથી નથી થતો, વેલ્યુ પ્રમાણે ધીમે ધીમે ડિમિનાઇઝિંગ વેલ્યુ પ્રમાણે થાય છે, અથવા ડિમિનાઇઝ થાય છે, ઓછું થાય છે. બરાબર, okay, that is why the name is diminishing value method. Okay, so this all the things is diminishing value method. આમાં આ રીતે આપણે ડિમિનાઇઝ કરી શકીએ છીએ. કઈ રીતે? હજુ એકવાર આપણે રિફર કરી લઈએ. બરાબર, ફોર એક્ઝામ્પલ કે વેલ્યુ એની 40,000 છે, અથવા તો 4,00,000 રૂપિયાની વેલ્યુ છે, તો પહેલા વર્ષે આપણે એમાંથી 10% બાદ કરી દઈએ, પછી બીજા વર્ષે એ 3,60,000 માંથી પાછા 10% બાદ કરી દઈએ. બરાબર, એટલે કે વેલ્યુમાં ઘટાડો થાય. ત્રીજા વર્ષે એનાથી ઓછી, ચોથા વર્ષે એનાથી ઓછી, ધીમે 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 જેટલા વર્ષો હોય એ પ્રમાણે એ વેલ્યુ ઓછી થતી જાય. બરાબર, આ એનો ગ્રાફ છે. ઓકે, સો ધેર આર સમ લિમિટેશન્સ. ઓકે, એના થોડાક લિમિટેશન્સ છે. શું છે? તો કે કોસ્ટ. ઓકે, ફર્સ્ટ વન, ધ કોસ્ટ મેન્ટેનન્સ ઓર ધ કોસ્ટ ઓફ ધ મેન્ટેનન્સ, okay, of the equipment is increased in the later years. Okay, and the amount of the depreciation provide is less. દર વર્ષે હકીકત આપણે મેન્ટેનન્સનો કોસ્ટ વધતો જાય છે. બરાબર, આપણે પહેલા વર્ષે જેટલું સારું રીતે ચાલતું હોય આપણું જે ઇક્વિપમેન્ટ છે, બીજા વર્ષે સરખું ચાલુ ન થાય, ફોર એક્ઝામ્પલ, અથવા તો ચાલે નહીં, ત્રીજા વર્ષે એનાથી પણ વધારે એફિશિયન્સી ઓછી હોય એની, ચોથા વર્ષે એનાથી પણ એફિશિયન્સી ઓછી હોય. એટલે આપણે ખર્ચ હકીકત વધારવો પડે, અને આમાં તો કોસ્ટ ઘટાડો થાય છે. એટલે એક ડિસએડવાન્ટેજ છે. બરાબર, અને બીજો ડિસએડવાન્ટેજ એનો છે, ઓકે, the second disadvantage is the interest amount deposit is not taken in calculation. Okay, અથવા તો the interest of the amount deposited is not taken into account. બરાબર, આપણે દર વર્ષે પૈસા જુદા તો કરતા જ, પહેલા વર્ષે 40,000, બીજા વર્ષે 32,000, ત્રીજા વર્ષે વળી 28,000 અથવા વોટ એવર. બરાબર, એન્ડ સો ઓન. તો એ બધા પૈસાનું આપણે વ્યાજ એ તો આપણે આમાં ગણતરીમાં જ નથી લીધું. ઓકે, તો આ બે એની લિમિટેશન્સ છે. Otherwise the method is good method. Okay, so this all the things is diminishing value method. Okay,